હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો પાણીપુરીની વાત આવે એટલે બધાના મોઢામાં પાણી આવે ને આવે જ. નાનાથી લઈ મોટા સૌ કોઈને પ્રિય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ લારી પર મળે તેવા રગડાપુરીનો મસાલો કેવી રીતે બનાવવો, સાથે જ તેનું તીખું પાણી, મીઠું પાણી અને સ્પેશિયલ ચટપટો રગડો બનાવવાની બધી જ રીત સાથે હું તમને આ વિડીયો દ્વારા જણાવતી જઈશ. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. ફ્રેન્ડ્સ, આ રીતથી બનાવશો તો વારંવાર રગડાપુરી ઘરે જ બનાવશો અને બહારની રગડાપુરી ખાવાનું તો ભૂલી જ જશો. તો રગડાપુરીનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ મેં 10 નંગ સૂકા લાલ મરચા લીધા છે, જેના બીજ નીકાળી લીધા છે, અને 4 ચમચી આખા ધાણા અને 2 ચમચી જીરું લીધું છે. અને મીઠી ચટણી બનાવવા માટે મેં 10 નંગ ખજૂર લીધી છે અને એક મોટો ગાંગરો ગોળનો અને થોડીક આંબલી લીધી છે. તો તેની અંદર થોડું પાણી એડ કરી અને આપણે તેને ઉકળવા માટે મૂકી દેવાની છે. હવે આ મસાલાને આપણે ધીમા ગેસ ઉપર રોસ્ટ કરી લેવાનો છે, જેથી મસાલાની અંદર બહુ જ સરસ સુગંધ આવશે. આપણો મસાલો રોસ્ટ થઈ ગયો છે અને 5 થી 7 મિનિટ ધીમા ગેસે આપણે રોસ્ટ કરવાનો છે. મસાલાને ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે આપણી ચટણીની અંદર આપણે 1 ચમચી કાશ્મીરી મરચું એડ કરવાનું છે. અડધી ચમચી સંચળ પાવડર એડ કરીશું. બરોબર હલાવી લઈશું. આપણી ચટણી બનીને રેડી છે, તેને પણ ઠંડી થવા માટે મૂકી દઈશું. અને આ મસાલો આપણો ઠંડો થઈ ગયો છે, તેને મિક્સર જારની અંદર લઈ અને પીસી લેવાનો છે. આ રીતનો આપણે થોડોક દરદરો હોય એ રીતનો પીસવાનો છે મસાલાને. આ રીતથી મસાલો બનાવીને અંદર એડ કરીશું તો આપણી પાણીપુરી માર્કેટ જેવી જ સરસ બનશે. હવે એક મિક્સર જાર લીધું છે, તેની અંદર મેં 100 ગ્રામ લીલા ધાણા દાંડી સહિત લીધા છે અને 50 ગ્રામ ફુદીનાના પાન એડ કર્યા છે. અંદર બધું જ ધોઈને અંદર એડ કરવાનું છે. બે લીલા મરચા લીધા છે તીખાસ માટે. હવે આ લસણ લીધું છે, જેને મેં ગરમ પાણીમાં પલાળી રાખ્યું હતું. તમારે કાચું લસણ બિલકુલ અંદર એડ નથી કરવાનું. આ રીતે પાણીમાં ઉકાળી ગરમ પાણીમાં પછી જ અંદર એડ કરવાનું છે. હવે 1 ચમચી આપણે સંચળ પાવડર એડ કરીશું, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી પાણીપુરીનો મસાલો એડ કરવાનો છે, અડધી ચમચી લીંબુના ફૂલ એડ કરવાના છે. તમારે લીંબુની જગ્યાએ લીંબુના ફૂલ એડ કરવાના છે. આની અંદર 4 થી 5 આઈસ ક્યુબ એડ કરીશું અને ઠંડુ પાણી એડ કરી અને પીસી લઈશું. મેં તેની અંદર થોડું પાણી એડ કરી અને તેને નીકાળી લીધું છે. જો તમારે પાણીને ગાળવું હોય તો તમે ગાળી પણ શકો છો. હવે આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો છે તે 1 ચમચી એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું પાણીને. હવે તેની અંદર બુંદી એડ કરી દઈશું. આપણું તીખું પાણી બનીને રેડી છે. હવે તેનું આપણે મીઠું પાણી બનાવી લઈશું. આપણું ખજૂર આંબલીનું મિક્સચર ઠંડુ થઈને રેડી છે, તેને પીસી લઈશું મિક્સચરની અંદર. તો આપણું મીઠું પાણી બનીને પણ રેડી છે. તેને ગેસ ઉપર થોડી વાર ઉકાળી લઈશું. આપણું મીઠું પાણી પણ બનીને રેડી છે. આ 250 ગ્રામ વટાણાને મેં 3 થી 4 કલાક પલાળી અને બાફી લીધા છે. તો તેની અંદર 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી આપણે બનાવેલો મસાલો એડ કરીશું, 1 ચમચી સંચળ પાવડર એડ કરીશું અને 1 નંગ ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી કટિંગ કરી અને તેની અંદર એડ કરી દેવાની છે. થોડાક લીલા ધાણા, થોડીક હિંગ એડ કરીશું તેની અંદર અને 2 નંગ બટેકાને આ રીતે હાથથી મેશ કરી અને એડ કરી દેવાના છે. બધું જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણા મસાલા રગડાની અંદર ભરી જાય. મેં મીઠું અંદર નથી એડ કર્યું, કેમ કે મેં વટાણા બાફતી વખતે મીઠું અંદર એડ કર્યું હતું. હવે એક તવાની ઉપર આપણે રગડાને આ રીતે ફેલાવી લેવાનો છે. કોર્નરની સાઈડ ગોળ રાઉન્ડ કરતા જવાનું છે અને આ રીતે ફેલાવી લેવાનો છે.
ઉપરથી આપણે જે બનાવેલો મસાલો છે તે સ્પ્રિંકલ કરીશું અને આ રીતે વચમાં ગેપ રાખવાની છે થોડી. ઉપરથી લીલા ધાણા પણ એડ કરી દઈશું. થોડી ડુંગળી પણ ઉપરથી ગાર્નિશ માટે એડ કરી દઈશું. તો લાગે છે ને આપણો રગડો લારી પર મળે તેવો. તો હવે જે આપણે ગ્રીન પાણી બનાવ્યું હતું, તીખું પાણી, તે અંદર એડ કરવાનું છે વચ્ચેની સાઈડ અને આ રીતે કોર્નરનો ભાગ અંદર એડ કરતા જવાનું છે અને આપણે રગડાને ગરમ ઉકાળવાનો છે. આપણો રગડો સરસ ઘટ થઈ ગયો છે. આ રીતે કોર્નરની સાઈડથી અંદર એડ કરવાનો છે જેથી આપણો રગડો સરસ અંદર ઘટ થઈ જાય. તો આપણો સરસ મજાનો ગરમા ગરમ રગડો બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે સરસ મજાની પાણીપુરીને ભરી દઈશું. તો સૌપ્રથમ આ રીતે આપણે રગડાને ભરવાનો છે. તો હવે તેની અંદર આપણું બનાવેલું મીઠું પાણી અને ગ્રીન પાણી પણ ભરી લઈશું. તો આપણી લારી પર મળે તેવી પાણીપુરી બનીને રેડી છે ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.